Jindabad! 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 એક તો નવી બસ છે, આપણે જે પેસેન્જર ગાડી જે ચાલી રહ્યા હતા મેટ્રો લિંક ચાલુ કરવામાં આવેલ છે આજે લગભગ બે મહિનાથી. તો આશરે જે પણ રોજીરોટી ડ્રાઈવરોને મળતું હતું, એક તો પહેલા જ અઘરું હતા અને આજના તારીખમાં સવારથી સાંજ સુધી રોડે આવીને ગાડી લઈને બેઠા રહે છે તો પણ પેસેન્જર નથી મળતા. એટલે કે ગાડી એસટી ડીપુ ને એસ્ટાફ જે ટિકિટ ચેક કરવા માટે નીકળેલા હોય, જે ટિકિટ ચેક કરવાની જગ્યા ડ્રાઈવરોને ઇન્ડિવિઝ્યુઅલી એકલા એકલા પકડીને પોલીસ સ્ટેશન લઈ જાય છે, અને પોલીસ સ્ટેશન જે ના લઈ શક્યા, દૂર છે પોલીસ સ્ટેશન, તો લગમાં જે કોઈ ટ્રાફિકને કર્મચારી નોકરી કરે કે પોલીસવાલા હોય એના હેન્ડઓવર આરટીઓમાં એના હેન્ડઓવર કરીને પછી એનાથી મન ફાવે કલમો ઉપાડીને દંડફટ કરવામાં આવે. તો એ 100 રૂપિયા ગમાશે શું કે ઉપરથી 10,000 ઓજ લઈને પછી દરેક ડ્રાઈવરો કરજામાં આવી ગયા છે અને ઘર ચલાવવાનું પેટને પાટું સમાન થઈ ગયા છે. આજે મેટ્રો લિંકના સ્ટાફ દરેક બાબતે અને અપશબ્દ બી અમુક ટાઈમે બોલી નાખે છે, મા બહેનો કરે છે અને અલગ અલગ એ શિસ્તથી એમને શાસન કરી રહ્યા છે. તો તંત્ર કરતાં એસટી ડેપોને કર્મચારી વધારે શાસનીય થઈ ગયા છે. એના વિરુદ્ધમાં આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપને આપવામાં આવેલ છે અને બધા ડ્રાઈવરોને લાગણી તમે જોઈ શક્યા છો કે જે માણસને રોજીરોટી મળતું હોય એ માણસ કોઈ વિરોધ કરવા કે કોઈ રજૂઆત કરવા નહીં જાય, કેમ કે એનું ઘર ચલાવવાનું પહેલાં પ્રાયોરિટી છે. એ પ્રાયોરિટી આજે એવું માથે ચડી ગયા છે કે ઘર ચલાવવાનું, ગાડીને હપ્તા ભરવાનું કે ગાડીને મેન્ટેનન્સ કરવાનું, ક્યાંથી એનું ખર્ચા પોતાનું ખર્ચા ના ઉમાડી શકે. કેટલા ડ્રાઈવરોને તો ફાઇનાન્સરે ગાડી લઈ લીધી, તો એ બધા રજૂઆતો ભાઈ લોકો કરી છે. તો હું ગુજરાત લેવલે છું પ્રમુખને હોદ્દા પર અને મારે રાષ્ટ્રીય પ્રમુખ બી અહીંયા ઉપસ્થિત છે, તો હું યોજના કરી કે આપને માનનીય કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરીએ એ બાબતે.